ज़ियारत जामिया कबीरा। ज़ियारत जामिया कबीरा वड़े दरेक इमाम अलैहिस्सलाम नी ज़ियारत करी सकाई छे। शेख सदूक अलर रहमाए फकीह व उयून मा मूसा इब्ने अब्दुल्लाह नकई थी रिवायत करी छे के मैं इमाम अली नकी अलैहिस्सलाम ने कह्यू के मने ए ज़ियारत तालीम फरमावो के जे मुकम्मल होय अने आप अलैहिस्सलाम माथी कोई नी पण ज़ियारत करवा चाहू तो ते ज़ियारत पड़ू। त्यारे इमाम अली नक्की अलैहिस्सलामे आ ज़ियारत तालीम फरमावी। आ ज़ियारत ने तमाम रोज़ाए मुकद्दस में पड़वानी पण ताकीद छे। अल्लाहुम्मा सल्ले अला मुहम्मदिन व आल मुहम्मद। अल्लाहुम्मा सल्ले अला मुहम्मदिन व आल मुहम्मद। बिस्मिल्लाहिर रहमानिर रहीम। शुरू करू छु अल्लाह ना नाम थी जे रहमान ने रहीम छे। सलाम थाय आप पर ऐ नबीना अहले बैत ने रिसालत ना स्थळ अने फरिश्ताओं ने उतरवानुं स्थान ने वही ने उतरवानी जग्या रहमत नी खाण अने इल्म ना खजाना सहनशीलता नी टोच ने करम नु मूळ उम्मत ना पेशवा अने नेमत ना वालियो नेक लोगों नी जड़ो अने नेकियो ना आधार बंदाओना रहबरो अने शहरोना अमीरो ईमानना दरवाजाओ अने रहमानना अमानतदारो नबीओना वंशजो अने मुरसलीनोना चूटेलाओ अल्लाहनी श्रेष्ठ मखलूकनी औलाद आप पर अल्लाहनी रहमतो अने बरकतो उतरे। सलाम था हिदायत आपनारा इमामो अलैहिस्सलाम पर अंधाराना रोशन चिरागो पर परहेजगारोना निशानों पर अक्कलवाड़ाओ पर बुद्धिशाड़ियों पर लोकोना आसरा पर नबियोना वारिसों पर ऊंची मिसालों पर श्रेष्ठ दावत आपनारा पर दुनिया ने आखिरत वालाओं पर अल्लाह ने हुज्जतो आप पर रहमतों ने बरकतों उतरे। सलाम था आप पर ऐ अल्लाह नी मारिफत ना केंद्रो अल्लाह नी बरकतो ना स्थड़ो अल्लाह नी हिकमत नी खाणो अल्लाह ना रहस्यो ना रक्षको अल्लाह नी किताब ना साचव ना राओ अल्लाह ना नबियो ना वसियो अने अल्लाह ना रसूल नी औलाद पर अल्लाह नी रहमतो ने बरकतो उतरे। सलाम था अल्लाह नी तरफ बोलाव ना राओ पर अल्लाह नी खुशनुदी ना मार्ग दर्शकों पर अल्लाह ना हुक्मों पर अड़ग रहना रहो अल्लाह नी मोहब्बत में संपूर्ण अल्लाह नी तौहीद में मुखलिसो अल्लाह ना हुक्मों अने मनाइयो बतावना रहो अने अल्लाह ना एवा बंदाओ जेओ बोलवामा अल्लाह ना कोल थी आगळ वधता नथी अने तेना हुक्मों नु पालन करे छे आप पर अल्लाह ने रहमतो अने बरकतो थाय। सलाम था दावत आपनारा इमामो अलैहिस्सलाम पर हिदायतना आगेवानों पर वलियोना सरदारों पर रक्षण करनाराओं पर अहले जिक्र पर दीनना हाकिमों पर अल्लाहना बाकी रहेल आयत पर तेना चूटेलाओं पर तेना लश्कर पर तेना इल्मना पात्रों पर तेनी हुज्जतों पर तेना रस्ता पर तेरा नूर पर तेनी बुरहान पर अल्लाह ने रहमतो होने बरकतो नाजिल थाय। हूँ गवाही आपू छू के कोई इबादत ने लायक नथी सिवाय अल्लाह जे एक छे अने तेनो कोई भागीदार नथी एवी गवाही जेने पोता माटे आपी छे तेना फरिश्ताओए आपी छे अने तेनी खिलकत माना साहेबे इल्म इमामोए आपी छे के कोई इबादत ने लायक नथी सिवाय तेना जे ताकतवर ने हिम्मतवाळो छे। हूँ गवाही आपू छू के हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम तेना रसूल छे तेना बंदा छे तेना चूटेला छे हे तेना पसंद करेला छे तेने तेमने हिदायत माटे ने साचा दीन साथे मोकलिया छे के जेथी तेओ आ दीन ने बदा बीजा मजहबो पर सल्तनत आपे भले पछी मुशरिको ने तेना गमे अने गवाही आपू छू के आप हजरत इमामो अलैहिस्सलाम विद्वान इमामो छो हिदायत पामेला छो मासूमो छो हो मानवंता छो अल्लाह ना
મુકરબો છો, પરહેજગારો છો, સાચાઓ છો, પસંદ કરાયેલાઓ છો, અલ્લાહના ફરમા બરદારો છો, તેના હુકમોને જારી કરનારા છો, તેની ઈચ્છાઓ પર અમલ કરનારા છો, તેની કરામત પર ફાઈઝ છો. તેણે પોતાના ઇલ્મથી આપને ચૂંટ્યા, પોતાના ગેબ માટે આપને પસંદ કર્યા, પોતાના રહસ્યો પર આપને અધિકાર આપ્યો, પોતાની કુદરતથી આપની વરણી કરી, પોતાની હિદાયતથી આપને નવાજ્યા, પોતાની દલીલો માટે આપને ખાસ નિમ્યા, પોતાના નૂરથી આપને ચૂંટ્યા, પોતાની રૂહથી આપને ટેકો આપ્યો, પોતાની જમીન પર આપને તેના ખલીફા બનાવ્યા, પોતાના બંદાઓ પર તેની હુજ્જત બનાવ્યા, તેના દીનના આપને અંસાર બનાવ્યા, તેના ભેદોના આપને રખેવાળ બનાવ્યા, પોતાના ઇલ્મના ખજાના બનાવ્યા, તેની હિકમતને અમાનત રાખવાના સ્થળો બનાવ્યા, તેની વહીના આપને તરજુમાન બનાવ્યા, તેની તૌહીદના અરકાનો બનાવ્યા, તેની ખિલકત પર આપને ગવાહ બનાવ્યા, તેના બંદાઓ માટે નિશાન બનાવ્યા, તેના શહેરો પર મિનારા બનાવ્યા, તેના માર્ગના રહેબરો બનાવ્યા, આપને ખુદાએ ભૂલચૂકથી નિર્ભય રાખ્યા, ફિતનાઓથી અમાનમાં રાખ્યા, ખરાબીથી આપ લોકોને પાક રાખ્યા, આપને બુરાઈથી દૂર રાખ્યા, અને આપને એવા પાક રાખ્યા કે જેવા પાક રાખવાનો હક હતો. આપે તેની કીર્તિને વધારી, તેની શાનને મોટી કરી, તેના કરમને સ્થાપ્યો, તેના ઝિક્રને અમરતા આપી, તેના વાયદાને પાકો કર્યો, તેની ઇતાતને મજબૂત કરી, અને લોકોને જાહેરમાં અને એકાંતમાં તેના વિશે નસીહત કરી, અને હિકમત તથા સભ્યતાપૂર્વક તેના માર્ગ તરફ લોકોને બોલાવ્યા, અને તેની ખુશનુદી ખાતર આપના જીવોને અર્પી દીધા, અને તેના માર્ગમાં આપ પર તકલીફો પડી તે આપે સહન કરી લીધી, આપે નમાઝ કાયમ કરી અને જકાત અદા કરી, નેક કામોની હિકદાયત કરી અને બુરા કામોથી લોકોને રોક્યા, અને અલ્લાહના માર્ગમાં એવો જિહાદ કર્યો જે જિહાદ કરવાનો હક હતો, ત્યાં સુધી કે આપે તેની દાવતનું એલાન કરી દીધું, અને તેની ફરજો બયાન કરી દીધી, અને તેની હદો કાયમ કરી દીધી, અને તેના અહકામોનો હું પ્રચાર કર્યો, અને સુન્નતની શરિયત જારી કરી દીધી, અને તે થકી આપ અલ્લાહની ખુશી સુધી પહોંચી ગયા, અને તેના ફેસલાઓ માની લીધા, અને બધા રસૂલોની તસ્દીક કરી જેઓ આવી ચૂક્યા છે, એટલે આપ હઝરાતથી મોં ફેરવનાર, દીનથી ખારિજ છે, અને આપ હઝરાતની સાથે સંકળાયેલા દીન પર છે, અને આપના હક્કોને અદા કરવામાં પાછળ રહી જનારા નાશ પામશે. હક આપ હઝરાતની સાથે છે, આપ જ હક છો, હક આપની તરફ છે, અને આપ જ તેને લાયક છો અને તેની ખાણ છો. નબીઓનો વારસો આપની પાસે છે, અને બધા લોકોનું પાછું ફરવું આપની તરફ છે, અને આપ હઝરાત જ તેનો હિસાબ લેનારા છો. આપનું કહેવું પ્રમાણભૂત છે, ખુદાની નિશાનીઓ આપની પાસે છે, તેના ઈરાદાઓ આપમાં જ છે, તેનું નૂર અને દલીલો આપ હઝરાત પાસે જ છે, તેના હુકમો આપની તરફ આવે છે. જેણે આપને દોસ્ત રાખ્યા તેણે ખુદાને દોસ્ત રાખ્યો, અને જેણે આપથી દુશ્મની કરી તેણે ખુદાથી દુશ્મની કરી, અને જેણે આપનાથી મોહબ્બત કરી તેણે ખુદાથી મોહબ્બત કરી.
જેણે આપનાથી કીનો રાખ્યો તેણે ખુદાથી કીનો રાખ્યો, અને જેઓ આપની પનાહમાં આવ્યા તેઓ ખુદાની પનાહમાં આવ્યા. આપ મુખ્ય ધોરી માર્ગ છો, સીધા રસ્તા છો, આ જગતના આપ ગવાહ છો અને આખિરતના જગતમાં શફાઅત કરનારા છો. નિરંતર રહેમત છો, છુપી નિશાનીઓ છો અને સુરક્ષિત અમાનતો છો અને દરવાજા છો. તેના જરીએ લોકોનું ઇમ્તિહાન લેખવામાં આવ્યું, જે આપની નજીક આવ્યો તે નજાત પામ્યો, જે આપનાથી દૂર રહ્યો તે નાશ પામ્યો. આપ હઝરાત ખુદાની તરફ બોલાવવા વાળા છો અને તેની તરફ માર્ગદર્શન આપો છો અને તેના પર ઈમાન રાખો છો અને તેની આગળ મસ્તકો નમાવો છો અને તેના જ હુકમોનું પાલન કરો છો અને તેના માર્ગની હિદાયત આપો છો અને તેના કહેવા પ્રમાણે હુકમો આપો છો. જેણે આપનાથી દોસ્તી કરી તે ખુશનસીબ થયો, જેણે આપનાથી દુશ્મની કરી તે નાશ પામ્યો. આપનો ઇનકાર કરનાર નિરાશ થયો, આપનાથી જુદો થનાર ગુમરાહ થયો અને આપનાથી સંબંધ રાખનાર કામયાબ થયો. આપનો આશરો લેનાર નિર્ભય બન્યો અને આપની તસ્દીક કરનાર સલામત રહ્યો. આપનો દામન પકડનાર ને હિદાયત મળી, જેણે આપની પૈરવી કરી તેને જન્નતમાં સ્થાન મળ્યું અને જેણે આપની મુખાલફત કરી તેનું ઠેકાણું જહન્નમ છે. આપનો ઇનકાર કરનાર કાફિર છે અને આપથી લડનાર મુશરિક છે, અને જેણે આપ હઝરાતને રદ કર્યા તે જહન્નમના છેલ્લા તબક્કામાં છે. હું ગવાહી આપું છું કે બધા ગુણો આપમાં પહેલેથી જ છે અને હંમેશા બાકી રહેશે. ખરેખર આપ સૌ હઝરાતની રૂહો, નૂરો અને માટી બધા એક જ છે અને પાક અને પાકીઝા છે અને એકબીજાથી સંકલિત છે. અલ્લાહે આપ હઝરાતને નૂર બનાવી અને પોતાના અર્શ પર સ્થાન આપ્યું એટલે સુધી કે તમારા વજૂદની નહેમતથી અમારા પર અહેસાન કર્યો અને આપને ઘરોમાં સ્થાન આપ્યું કે જ્યાં અલ્લાહનો જિક્ર થાય અને તે જિક્ર બુલંદ થાય, અને અમને આપના પર દુરૂદ મોકલવાનો હુકમ આપ્યો. આપની મોહબ્બતને અમારી માટે ખાસ કરી, અમારી ખિલકત પાક બનાવી, અમારા નફસોને પાકીઝા કર્યા, અમારી ઇસ્લાહ કરી અને અમારા ગુનાહોનો કફારો બનાવ્યો. કેમ કે અમે ખુદાના ઇલ્મમાં આપ હઝરાતના ફઝલનો એતરાફ કરવા વાળા હતા અને આપની તસ્દીકથી ઓળખાતા હતા. ખુદાએ આપ હઝરાતને માન ઇકરામના ઊંચા સ્થાને પહોંચાડ્યા અને અલ્લાહની કુરબત ધરાવનારા બુલંદ રજ્જે, મુરસલીનના બુલંદ રજ્જાની ટોચે કે જ્યાં પહોંચવાની કોશિશ કરનારો પહોંચી નથી શકતો અને ન કોઈ તેને વટાવી શકે છે, ન કોઈ તેમનાથી પહેલ કરી શકે છે અને ન કોઈ લાલસા ધરાવનાર તેના દરજ્જાની લાલસા કરી શકે છે. ત્યાં સુધી કોઈ મુકર્રબ ફરિશ્તો, કોઈ મુરસલ નબી, કોઈ સિદ્દીક, કોઈ શહીદ, કોઈ આલિમ, કોઈ જાહિલ, કોઈ પસ્થ કે કોઈ માનવંત, ન કોઈ નેક મોમિન કે ન કોઈ દુરાચારી, ન કે દુષ્ટ, ન કોઈ સિતમગર, ન કોઈ સરકસ શૈતાન, તેમજ ન કોઈ લોકો વચ્ચેની બીજી કોઈ મખલૂક જે હસ્તી ધરાવતી હોય બાકી નથી રહી, પણ તેને ખુદાએ ઓળખાણ કરાવી છે. આપના માન મર્તબાની, આપના મોભાની, આપની ઊંચી શાનની, આપ
આપના સંપૂર્ણ નૂરની, આપની પૂર્ણ સચ્ચાઈની, આપના સ્થાનની મજબૂતીની, આપના મર્તબાન શરાફતની, તેની પાસે આપનો જે દરજ્જો છે અને તેની બારગાહમાં આપની જે ખુશુસિયાત છે અને નજદીકીનું સ્થાન છે જે આપ હઝરાતને મળ્યું છે, મારા મા બાપ, મારા ઘરવાળા, મારો માલ, મારો કુટુંબ કબીલો, બધું જ આપના પર કુરબાન હું અલ્લાહને ગવાહ બનાવું છું અને આપને સાક્ષી રાખું છું કે હું આપ હઝરત પર ઈમાન રાખું છું અને તેના પર જેના પર આપ ઈમાન લાવ્યા છો અને આપના દુશ્મનોનો હું મુનકીર છું અને તેનો પણ જેનો આપે ઇનકાર કર્યો છે આપની શાન પર યકીન રાખું છું, આપની મુખાલેફત કરનારની ગુમરાહીને જાણું છું, હું આપનો દોસ્ત છું અને આપના દોસ્તોને હે દોસ્ત રાખું, આપના દુશ્મનોને દુશ્મન છું અને તેઓથી હિ દુશ્મની રાખું છું, આપની સાથે સુલેહ કરનાર સાથે સુલેહ રાખું છું અને આપની સાથે લડનાર સાથે હે લડું છું, જેને આપ હક સમજો છો તેને હું હક સમજું છું, જેને આપ બાતિલ સમજો છો તેને હું બાતિલ સમજું છું, હું આપનો ફરમાબરદાર છું, આપના હક્કોને જાણું છું, આપના ઉપકારનો ઋણી છું, આપના ઇલ્મનો વિદ્યાર્થી છું, આપના આશરામાં શરણ ચાહું છું, આપની મારેફત રાખું છું, આપની રજઅત પર ઈમાન ધરાવું છું, આપના પાછા ફરવા પર યકીન રાખું છું, આપના હુકમોનો હું ઇંતજાર કરું છું, આપની હુકુમતની રાહ જોઉં છું, આપની વાણીથી સબક મેળવું છું, આપના હુકમો પર અમલ કરું છું, આપના શરણે આવ્યો છું, હું આપનો જાહેર છું, આપનો દામન પકડી રહ્યો છું, આપની કબર પર પનાહ લેવા આવ્યો છું, કીર્તિવાન અને માનવંત અલ્લાહ પાસે આપની સિફારિશ ચાહું છું, આપના વસીલાથી તેની કુરબત માંગુ છું, મારી માંગણી, મારી હાજતો અને મારી હર હાલતમાં અને હર કામમાં હું આપને આગળ કરું છું, આપના બાતીન ને જાહેર પર ઈમાન લાવું છું અને આપના હાજીર પર, આપના ગાયબ પર, આપના પહેલા પર, આપના છેલ્લા પર ઈમાન રાખું છું અને આ બધી વાતો હું આપ હઝરાતને સોંપું છું અને આપની સામે હું મારું હું મસ્તક નમાવું છું અને મારું દિલ આપની સામે ઝૂકેલું છે અને મારા દિલમાં હું આપને અનુસરું છું અને આપની મદદ માટે તત્પર છું ત્યાં સુધી કે ખુદા આપણી મારફત દીનને સજીવન કરે અને પોતાના દિવસોમાં આપને પાછા ફેરવે, પોતાના અદલ સાથે હે આપણે જાહેર કરે અને પોતાની જમીન પર આપને સત્તા આપે, હું આપની સાથે છું તો આપની જ સાથે છું, આપના દુશ્મનો સાથે હરગિજ નહીં, હું આપ પર ઈમાન રાખું છું, આપના આખિરનાથી એટલી જ ઉલ્ફત રાખું છું જેટલી આપના પહેલાનાથી રાખું છું અને હું અલ્લાહ પાસે બેજાર છું આપના દુશ્મનોથી, બૂતોથી, જુઠ્ઠા ખુદાઓથી અને શૈતાનથી અને ઝાલિમોના ટોળાથી જેણે આપ હઝરાત પર જુલ્મો કર્યા અને આપના હકનો ઇનકાર કરનારાઓથી અને આપની દોસ્તીથી બહાર નીકળી જનારાઓથી અને આપની મીરાશ ગસબ કરનારાઓથી, આપના વિશે શંકા કરનારાઓથી, આપથી અલગ થઈ જનારાઓથી અને તમારા સિવાય તમામ લોકોથી અને તમારા સિવાય દરેક હાકીમોથી અને એવા રહેનુમાઓથી જેઓ જહન્નમની તરફ બોલાવે છે, હું જીવું ત્યાં સુધી અલ્લાહ મને હંમેશા સાબિત કદમ રાખે, આપ સૌ હઝરાતોની મોહબ્બતમાં આપની વિલા
દયામાં અને આપના દીન પર અને આપની ઇતાતની તોફીક પર અને આપની શફાત ઇનાયત કરે અને મને આપના નક્શે કદમ પર ચાલનારાઓમાં રાખે આપના માર્ગે ચલાવે અને આપની હિદાયતથી હિદાયત અપાવે અને આપના ગિરોહમાં મને મહેશૂર કરે અને આપની રજાતના સમયે પાછો ફરું આપની હુકુમતમાં જિંદગી નસીબ કરે આપની આફિયતનો લાભ અપાવે અને આપના જમાનામાં મને સ્થાન અપાવે અને મારી આંખોને કાલે આપની ઝિયારતની ઠંડક અપાવે મારા મા બાપ મારો જીવ મારો માલ અને મારા ઘરવાળા આપ પર કુરબાન જેણે ખુદાથી મોહબ્બત કરી તેણે આપનાથી શરૂઆત કરી અને જેણે અલ્લાહને એક માન્યો તેણે આપનો દીન અપનાવ્યો અને જેણે ખુદાની કુરબતનો ઈરાદો કર્યો તેણે આપના તરફ ધ્યાન આપ્યું અય મારા મૌલાઓ હું આપના વખાણની ગણતરી નથી કરી શકતો અને વખાણ કરવામાં આપની હકીકત સુધી પહોંચી નથી શકતો અને આપની પ્રશંસા કરવામાં આપના મોભા સુધી નથી પહોંચી શકતો આપ બધા ચૂંટેલા લોકોના નૂર છો અને નેક લોકોના હાદી છો અને અલ્લાહની હુજ્જતો છો આપના દ્વારા અલ્લાહે શરૂઆત કરી અને આપના પર ખત્મ કરશે આપના મારફત અલ્લાહ વરસાદ વરસાવે છે અને આપના આધારે આસમાનને ટકાવી રાખ્યું છે કે તે જમીન પર ન પડે અને આપના વસીલાથી અલ્લાહ અમારા રંજ દૂર કરે છે અને સંકટોને ટાળે છે અને વસ્તુઓ આપની પાસે છે જે રસૂલો લઈને આવ્યા અને ફરિસ્તાઓ લઈને ઉતર્યા અને તમારા જદ ઉપર રૂહુલ અમીનને મોકલ્યા અને આપના દાદા પર રૂહુલ અમીનને મોકલવામાં આવ્યા ખુદાય આપ હઝરાતને એ સર્વ આપ્યું જે સૃષ્ટિમાં કોઈ એકને પણ નથી આપ્યું આપની શરાફત આગળ બધા શરીફો ઝૂકી ગયા અને દરેક મગરૂરે આપની ઇતાત માટે માથું નમાવી દીધું અને આપના ફઝલ આગળ દરેક જબ્બારે નમ્રતા દર્શાવી અને દરેક વસ્તુઓ આપની સામે હકીર બની આપના નૂરથી ધરતી રોશન થાય આપની મોહબ્બતથી કામયાબ થનારા કામયાબી પામ્યા આપની મારફત રિઝવાન સુધી પહોંચી શકાય છે અને જેણે આપની વિલાયતનો ઇનકાર કર્યો તેણે ખુદાનો ગઝબ વોરી લીધો મારા મા બાપ મારી જાન મારો માલ અને મારા ઘરવાળા પર કુરબાન જિક્ર કરવા વાળાઓમાં આપનો જિક્ર છે નામોમાં આપના નામો જિસ્મોમાં આપના જિસ્મો રૂહોમાં આપની રૂહો જાનોમાં આપ હઝરાતની જાનો યાદગીરીઓમાં આપની યાદગીરીઓ અને કબરોમાં આપની કબરો સૌથી બહેતર છે આપના નામો કેટલા મધુર છે આપની જાનો કેટલી કિંમતી છે આપના મર્તબા કેટલા બુલંદ છે આપની કીર્તિ કેટલી ઉજ્જવળ છે આપના વચનોની વફા સંપૂર્ણ છે આપ વાયદા કરનારાઓમાં સૌથી સાચા છો આપના કલામો નૂર છે આપના હુકમો હિદાયત છે આપની વસિયત પર અમલ કરવો પરહેજગારી છે આપના કાર્યો નેક છે આપની આદતો હંમેશા ઉપકાર કરવાની છે આપના સ્વભાવમાં ઉદારતા છે આપની શાન ખરેખર બુલંદ અને સચ્ચાઈથી ભરપૂર છે આપના કોલ હુકમ છે જેના પર અમલ થવો જરૂરી છે આપના અભિપ્રાયો જ્ઞાન અને નમ્રતાથી ભરપૂર છે અને ડાપણથી ભરેલા છે નેકીનો જિક્ર કરવામાં આવે તો આપ તેમાં પ્રથમ છો તેના મૂળ છો
છો, તેની શાખાઓ છો, હું તેની ખાણો છો, તેના કેન્દ્રો છો, તેની પરાકાષ્ઠાઓ છો, મારા મા બાપ, મારી જાન આપ પર કુરબાન, હું આપની સુંદર તારીફ કેવી રીતે કરી શકું અને આપના ઉત્તમ અહેસાનોનું વર્ણન હું કઈ રીતે કરી શકું, આપના થકી ખુદા અમને ઝિલ્લતની અવસ્થામાંથી બહાર લાવ્યો અને દુઃખોમાં ગર્ક થવાથી અહીં બચાવી લીધા અને સર્વનાશ તથા દોઝખી આગથી છુટકારો આપ્યો, આપ હઝરાત પર મારા મા બાપ અને જાન કુરબાન, આપની સરપરસ્તી મારફત ખુદાએ અમને અમારા દીનના નિશાનીઓની તાલીમ આપી, અમારી દુનિયામાં જે કઈ ફસાદ હતો તેની સુધારણા કરી અને આપની સરપરસ્તી થકી એ કલામ સંપૂર્ણ થયો, દીનની મહાન નેમતો અતા થઈ, મતભેદ દૂર થઈ ને એકતા કાયમ થઈ અને આપની મોહબ્બતના કારણે ફરજ કરાયેલી બધી ઇતાત કબૂલ થાય છે અને આપની મોહબ્બત અમારા પર વાજીબ કરવામાં આવી છે, આપના જ માટે દરજ્જાઓ ઊંચા છે અને પ્રશંસા પાત્ર સ્થાનો છે, મંઝિલો નક્કી છે, ઇજ્જત અને કીર્તિવાન અલ્લાહ પાસે આપના મર્તબા બુલંદ છે, આપની શાન મહાન છે, આપની શફાત કબૂલ થાય છે, અય પાલનહાર અમે તારી ઉતારેલી બધી વસ્તુ પરિમાણ લાવ્યા અને તારા રસૂલ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમની ફરમા બરદારી કરી એટલે અમને ગવાહોમાં લખી લે, અય અમારા પાલનહાર અમારી હિદાયત કર્યા પછી અમારા દિલોમાં પરિવર્તન ન થવા દેજે અને અમને તારી પાસેથી રહેમત અતા કર, તું વિશાળ અતા કરવા વાળો છે, મારો પાલનહાર પાકીઝા છે અને બેઐબ છે, તેણે જે વાયદા કર્યા તે પૂરા થઈને રહેશે, અય અલ્લાહ ના વલી ખરેખર મારી અને ખુદાની વચ્ચે કેટલાક એવા ગુનાડે આવી ગયા છે જેણે આપની ખુશનુદી સિવાય કોઈ દૂર નથી કરી શકતું, એટલે આપને તેના હકનો વાસ્તો આપું છું કે જેણે આપને પોતાના ભેદોના અમાનતદાર બનાવ્યા અને પોતાની મખલૂક પર આપને નિગહેબાન બનાવ્યા અને પોતાની ઇતાતને આપની ઇતાત સાથે મેળવી દીધી, કે આપ મારા ગુનાહોની બક્ષિશ માટે મારી ભલામણ કરનારા બની જાવ, હું આપનો ફરમા બરદાર છું, જેણે આપની ઇતાત કરી તેણે અલ્લાહની ઇતાત કરી, જેણે આપની નાફરમાની કરી તેણે અલ્લાહની નાફરમાની કરી, જેણે આપથી દોસ્તી કરી તેણે ખુદાથી દોસ્તી કરી અને જેણે આપનાથી દુશ્મનાવટ રાખી તેણે ખુદાથી દુશ્મનાવટ રાખી, એ અલ્લાહ અગર મને કોઈ એવા શફાઅત કરનારા મળી જતે જેઓ હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ અને તેમને અહેલે બેતી તારી વધારે નિકટ થાય તો હું તેની શફાત પેશ કરત, એટલે તેમના એ હકનો વાસ્તો છે જે તે તારા પર વાજીબ કરી લીધો છે, હું તારાથી સવાલ કરું છું કે મને તેમના હકોના ઓળખનારાઓમાં અને તેમના જાણકારોમાં દાખલ કરી દે અને લોકોમાં સામેલ કર જેના પર તે તેમની શફાતના કારણે રહેમ કરી હોય, ખરેખર તું શ્રેષ્ઠ રહેમ કર કરનાર છો, અને સલવાત મોકલ હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ અને તેમની પાક આલ પર અને ઘણા ઘણા સલામ, અને અમારા માટે ખુદા કાફી છે અને શ્રેષ્ઠ કારસાજ છે, اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.